નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 8મી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર। વિડીયો શરૂ કરતા પહેલા તમને આપણી એપ્લિકેશન વિશે જણાવી દઉં। ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક મળી જશે, તો પ્લે સ્ટોરની અંદર ડાયરેક્ટ સર્ચ કરશો હાર્દિક સર એકેડમી તો આ પ્રકારે ઓફિશિયલ લોગો વાળી આપણી એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં પણ જોવા મળશે। આપણા કરંટ અફેરની પીડીએફ છે, ટેસ્ટ સિરીઝ છે, ઈ બુક્સ છે, એ બધું તમે એપ્લિકેશનમાંથી મેળવી શકો છો। તો જેમને ઈચ્છા છે કરંટ અફેરમાંથી આપણી એપ્લિકેશન છે ડાઉનલોડ કરી શકે છે। બાકી સૌથી પહેલા વિડીયો શરૂ કરતા પહેલા બે ક્વેશ્ચન તમને લાસ્ટ વિડીયોમાંથી હું તમને પૂછું છું, જેનો જવાબ તમે લખો છો કોમેન્ટ બોક્સની અંદર। તો આ એક નાની 2 માર્કની ટેસ્ટ સમજી લેવાની। તો પ્રશ્ન પહેલો એવો છે કે કઈ સંસ્થા છે એમણે હાલમાં ગુજરાત ડિક્લેરેશન નામની એક પુસ્તિકા અથવા તો એક ડોક્યુમેન્ટ છે એ જાહેર કર્યું છે। તો ગુજરાત ડિક્લેરેશન ડોક્યુમેન્ટ કોણે જાહેર કર્યું છે? અને બીજો ક્વેશ્ચન છે કે પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોના મહાનિદેશક તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો બે ક્વેશ્ચન અગત્યના છે તમારી પરીક્ષા માટે, આમાંથી કોઈ પણ ક્વેશ્ચન પૂછી શકાય છે। ચલો શરૂ કરીએ આજનો વિડીયો 8મી સપ્ટેમ્બરના અગત્યના કરંટ અફેર શરૂ કરીએ આજનો વિડીયો। ટોટલ 8 એમસીક્યુ આપણે આજના વિડીયોની અંદર જોશું અને બાકી 3 થી 4 છે વન લાઇનર ક્વેશ્ચન જોશું, એટલે ટોટલ 12 ક્વેશ્ચનનો અભ્યાસ છે આપણે આજના વિડીયોની અંદર કરશું। તો સૌથી પહેલો ક્વેશ્ચન છે ઓકે, એ આસિયાન શિખર સંમેલન વિશે છે। આસિયાન ઇન્ડિયા શિખર સંમેલન છે અથવા તો આસિયાન ઇન્ડિયા સમિટ, એનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? આસિયાન સમિટ વર્ષમાં 2 વખત થાય છે અને આનું આયોજન છે ક્યાં થયું છે? આ વખતે ઇન્ડોનેશિયાની અંદર થયું છે। તો આન્સર આવશે ઓપ્શન સી, ઇન્ડોનેશિયા। તો આસિયાન સમિટ છે ઓકે, એ 2023ની ક્યાં થઈ? બંને વખત છે ઇન્ડોનેશિયાના જકાર્તાની અંદર થઈ। ક્લિયર? 2024ની હવે પછીની આસિયાન સમિટ છે ક્યાં થશે? એ થશે લાઓસમાં। ઓકે, આ યાદ રાખવાનું। અમુક વસ્તુ છે આમાં આપેલી ન હોય, હું તમને લખીને આપતો હોઉં છું। તો અહીંયા આસિયાન ઇન્ડિયા સમિટની વાત છે તો એ ઇન્ડોનેશિયાના જકાર્તામાં થઈ છે। એના પછી આસિયાન ઇન્ડિયા શિખર સંમેલનની કેટલામી આવૃત્તિ હતી? તો કે આસિયાન ઇન્ડિયા શિખર સંમેલન છે એની 20મી આવૃત્તિ હતી। એક ક્વેશ્ચન એવો પૂછે કે આ કેટલામી આવૃત્તિ હતી? તો કે 20મી આવૃત્તિ હતી। આની થીમ શું હતી? આસિયાન અફેર્સ સેન્ટર ફોર ડેવલપમેન્ટ, આ એની થીમ છે। બાકી 43મું આસિયાન સમિટ છે એ પણ ઇન્ડોનેશિયાના જકાર્તામાં થયું છે અને 18મી પૂર્વ એશિયા શિખર સંમેલન છે એનું આયોજન પણ ઇન્ડોનેશિયાના જકાર્તામાં થયેલું છે। આ ઈસ્ટ એશિયા સમિટ છે એની શરૂઆત છે એ 2005થી થઈ છે, એ પણ યાદ રાખજો। ઓકે, બાકી બસ આટલી વસ્તુ આમાંથી તમારે યાદ રાખવાની છે। બાકી આસિયાન દેશો છે એના કુલ ડાયલોગ પાર્ટનર દેશો કેટલા? તો કે 8। આ 8 ના નામ યાદ રાખવાના, આમાંથી કયો ડાયલોગ પાર્ટનર દેશ છે, કયો ડાયલોગ પાર્ટનર દેશ નથી, એવો જીપીએસસીમાં ક્વેશ્ચન આવી શકે। આસિયાન સમિટ હમણાં થઈ છે એટલે તમારી ડીવાયએસઓ, એસટીઆઈ અથવા તો જીપીએસસી ક્લાસ 1 તો એમાંથી તમે આમાંથી એક ક્વેશ્ચન આશા રાખી શકો છો। તો અહીંયા ઓસ્ટ્રેલિયા, ચીન, ઇન્ડિયા, જાપાન, રિપબ્લિક ઓફ કોરિયા, પછી ન્યુઝીલેન્ડ, રશિયા અને અમેરિકા, આ બધા છે એના ડાયલોગ પાર્ટનર દેશો છે। ક્લિયર? અને વર્ષમાં 2 વખત આસિયાન સમિટનું આયોજન થાય છે, એ પણ અગત્યનો મુદ્દો છે। બરાબર, તો આમાંથી કોઈ પણ ક્વેશ્ચન તમારી પરીક્ષામાં આવી શકે છે। થોડીક આસિયાન દેશો વિશે વાત કરી લઈએ। તો આસિયાન દેશો છે એનું આસિયાનનું પૂરું નામ, ફૂલ ફોર્મ તમને પરીક્ષામાં પૂછે તો એસોસિએશન ઓફ સાઉથ ઈસ્ટ એશિયન નેશન, આ એનું પૂરું નામ છે। 8 ઓગસ્ટ 1967ના રોજ છે આની સ્થાપના થઈ હતી। મુખ્ય મથક આનું ઇન્ડોનેશિયાના જકાર્તામાં જ આવેલું છે। 2023ની આસિયાન સમિટ એના આસિયાન દેશોના હેડક્વાર્ટરમાં થઈ છે અને 2024ની ક્યાં થશે? તો કે લાઓસમાં। ઓકે, એ પણ આપણે યાદ રાખશું। ક્લિયર? તો આના સભ્ય દેશોની વાત કરીએ તો એક તો 2 સભ્ય દેશો તો આરામથી આપણને યાદ રહી જાય, કેમ કે ઇન્ડોનેશિયામાં આ વખતે થયું છે અને એના પછી હવે લાઓસમાં થશે। ક્લિયર? અને બાકીના યાદ રાખીએ હવે તો બ્રુનેઈ છે, બર્મા છે, કંબોડિયા છે, ઓકે, મલેશિયા છે, ફિલિપાઇન્સ છે, સિંગાપોર છે, થાઈલેન્ડ છે અને વિયેતનામ છે। જ્યારે સ્થાપના થઈ ને ત્યારે એ સમિટ હતી, બરાબર, એ થાઈલેન્ડમાં થઈ હતી। સ્થાપના થઈ ત્યારે થાઈલેન્ડની ખાતે આ બધી સ્થાપનાની જોગવાઈ કરવામાં આવી હતી, ડિક્લેરેશન ને બધું, બરાબર। તો આ બધા અગત્યના મુદ્દા છે। ટોટલ આસિયાન કન્ટ્રી કેટલા? 10। ઓકે, ઓફિશિયલી આસિયાનની વેબસાઇટ જોશો તો 10 જ દેખાશે। ઘણી બધી વેબસાઇટોમાં 11માં સભ્ય દેશ તરીકે તિમોર લેસ્તે છે, બરાબર, એને ગણવામાં આવે છે। પણ ઓફિશિયલી આસિયાનની અંદર છે, તમે વેબસાઇટ ચેક કરશો તો આ તિમોર લેસ્તે છે એને ઓબ્ઝર્વર દેશ તરીકે રાખ્યો છે હજી। પછી ઓબ્ઝર્વર દેશમાંથી પછી એને કાયમી સભ્ય તરીકે નિયુક્ત કરવામાં આવશે। અત્યારે ઓબ્ઝર્વરની અંદર તિમોર લેસ્તે તો છે જ, સાથે પપ્પુઆ ન્યૂ ગિની છે એને પણ આની અંદર જોડાવાની વાત કરવામાં આવી છે। તો બે દેશો એવા છે કે જે આસિયાનની અંદર નવા સદસ્ય બનવા માટે માંગ કરી રહ્યા છે, એક તો તિમોર લેસ્તે છે અને પપ્પુઆ ન્યૂ ગિની, આ બે છે એના કારણે ચર્ચામાં રહેલા છે, બરાબર।
તો આસિયાન દેશોમાં કયા દેશોને જોડાવા માટેની વાત ચાલી રહી છે અથવા તો એના લીધે ચર્ચામાં રહ્યા છે એવો ક્વેશ્ચન પૂછે તો તિમોર લેસ્ટે તો છે જ, પપ્પુઆ ન્યૂ ગિની પણ છે, આને કોઈએ ફોકસ નથી કર્યું, બરાબર. તો આમાંથી ધ્યાન રાખવાનું, જીપીએસસી વાળા એવા જ પોઈન્ટ ઉપર ક્વેશ્ચન કાઢે કે જેને કોઈ ફોકસ ન કરેલું હોય. ત્યાર પછી ઓફિશિયલ લેંગ્વેજ આસિયાનની પૂછી શકે કે આમાંથી કઈ આની ઓફિશિયલ લેંગ્વેજ છે, કઈ નથી, બરાબર. તો આ આસિયાનની તમામ ઓફિશિયલ લેંગ્વેજ છે, બર્મીઝ છે, ચાઇનીઝ છે, અંગ્રેજી છે, ફિલિપિનો છે, ઇન્ડોનેશિયન છે, ખમેર છે, લાઓ છે, મલય છે, તમિલ, થાઈ અને વિયેતનામીઝ. તો આ બધી એની છે ઓફિશિયલ લેંગ્વેજ છે, ઓકે, આસિયાનની. ક્લિયર? તો આ બધી જ એની ઓફિશિયલ લેંગ્વેજ છે, બધી જ તમારે યાદ રાખવી પડશે. ક્યારેક એવો ક્વેશ્ચન ભૂલથી આવી જાય કે ભાઈ આમાંથી કઈ આસિયાનની ઓફિશિયલ લેંગ્વેજ નથી, તો એના માટે જે છે એ ખબર હોવી જોઈએ, ત્યારે આપણે કઈ નથી ઓળખી શકશું ને. તો બસ એટલી યાદ રાખવાની છે તમારે એની ઓફિશિયલ લેંગ્વેજ. ઇન્ટરનેશનલ ઈ સ્પોર્ટ્સ ફેડરેશન કમિટીના નવા સદસ્ય તરીકે ચૂંટાનાર ભારતીય વ્યક્તિનું નામ જણાવો. હમણાં એક ભારતીય વ્યક્તિ છે આના સદસ્ય તરીકે ચૂંટાઈ આવ્યા છે, એમનું નામ છે લોકેશ સુજી. ઓકે, તો ઓપ્શન એ આપણો આન્સર થશે. લોકેશ સુજી છે, બરાબર, એ ઇન્ટરનેશનલ ઈ સ્પોર્ટ્સ ફેડરેશનના સદસ્ય તરીકે ચૂંટાઈ આવ્યા છે. ઓકે, અને આ ઇન્ટરનેશનલ ઈ સ્પોર્ટ્સ ફેડરેશન એની સ્થાપના ક્યારે થઈ તો કે 11 ઓગસ્ટ 2008 આની સ્થાપના થઈ હતી. ઓકે, આનું મુખ્ય મથક છે સાઉથ કોરિયાના બુસન શહેરની અંદર આવેલું છે ઇન્ટરનેશનલ ઈ સ્પોર્ટ્સ ફેડરેશનનું. અને અત્યારે ઈ સ્પોર્ટ્સ છે, બરાબર, ખૂબ જ અત્યારે ચર્ચાનો વિષય રહે છે. તો આના રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન આવી શકે છે. તો ઈ સ્પોર્ટ્સ ફેડરેશનના અત્યારે અધ્યક્ષ છે, એને પણ યાદ રાખી લેશું, વ્લાદ મરીનેક્સકુ, એ એના અધ્યક્ષ છે. બાકી ભારતીય વ્યક્તિ છે આના સદસ્ય તરીકે ચૂંટાયા છે, એમનું નામ છે લોકેશ સુજી. 11 ઓગસ્ટ 2008 ઈ સ્પોર્ટ્સ ફેડરેશનની સ્થાપના થઈ હતી. નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાલમાં નીચેનામાંથી કયું ભારતનું સૌપ્રથમ સોલાર સિટી બન્યું છે જેનું હાલમાં જ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? ભારતનું સૌથી પહેલું સોલાર સિટી, ઓકે, મોઢેરા છે, એ સોલાર વિલેજ છે. અહીંયા ધ્યાન રાખજો, સોલાર વિલેજ પૂછે, ઓકે, તો એ કયું છે તો કે મોઢેરા છે. ઓકે, પણ તમને અહીંયા પૂછ્યું છે સોલાર સિટી. ઓકે, તો સોલાર સિટી કે તો તમારો આન્સર શું હશે તો કે સાંચી. સાંચી ક્યાં આવ્યું છે તો કે મધ્યપ્રદેશની અંદર આવેલું છે. મધ્યપ્રદેશના કયા જિલ્લામાં તો કે રાયસણ જિલ્લાની અંદર છે આવેલું છે. ક્લિયર? તો આ ખાસ યાદ રાખશું. તો અહીંયા મધ્યપ્રદેશ છે, ત્યાંનું સાંચી, એને ભારતનું સૌથી પહેલું સોલાર સિટી બન્યું છે. અહીં તમે જોવો છો, બરાબર, મોદી સાહેબ છે અને ત્યાંના મધ્યપ્રદેશના મુખ્યમંત્રી શિવરાજ ચૌહાણ છે બ્રોશરની અંદર. તો ત્યાં 8 મેગાવોટનો સોલાર પ્લાન્ટની પણ સ્થાપના થઈ છે. બાકી સૌથી પહેલું સોલાર વિલેજ પૂછે તો એ મોઢેરા છે, ગુજરાતના મહેસાણા જિલ્લામાં આવેલું છે. બાકી સાંચીની વાત કરીએ તો એ મધ્યપ્રદેશના રાયસણ જિલ્લાની અંદર આવેલું છે અને 8 મેગાવોટનો ત્યાં સોલર પ્લાન્ટ પણ સ્થાપવામાં આવેલો છે. સાંચી જે બીજા એક કારણથી મશહૂર છે. ઓકે, ત્યાં એક વર્લ્ડ હેરિટેજ સાઇટ આવેલી છે, જે સાંચીમાં આવેલા બૌદ્ધ સ્તૂપો છે એને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળેલો છે. ક્યારે તો કે 1989માં. ઓકે, 1989માં એ વર્લ્ડ હેરિટેજ સાઇટ બન્યું હતું. બાકી મધ્યપ્રદેશનો 53મો જિલ્લો કયો બન્યો હતો? મઉગંજ. અને એના પછી 54મો બન્યો નાગદા. આ 54મો જિલ્લો બન્યો મધ્યપ્રદેશનો. અને મધ્યપ્રદેશના 3 પ્રોડક્ટને હમણાં જીઆઈ ટેગ મળ્યા, મોરેનાના ગજક, બોન્ડ પેઇન્ટિંગ અને સરબતી ઘઉં. તો આ બધાને હમણાં જ જીઆઈ ટેગ મળેલો છે. આ 3 કારણોથી મધ્યપ્રદેશને આપણે યાદ રાખીશું. એના પછીનો ક્વેશ્ચન જોઈએ, હાલમાં જ ઇન્ટરનેશનલ પોલીસ કોર્પોરેશન ડે, આની ઉજવણી ક્યારે કરવાની છે? તો આ કોણ ઉજવે છે? યુનાઇટેડ નેશન્સ ઉજવે છે. અને 2023માં સૌથી પહેલી વખત છે, બરાબર, ફર્સ્ટ ટાઈમ આની ઉજવણી કરી રહ્યું છે યુનાઇટેડ નેશન્સ. તો આ ક્વેશ્ચન છે તમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. 3 સ્ટાર મારું છું, આ પરીક્ષાની અંદર તમને જોવા મળશે. તો આ ઇન્ટરનેશનલ પોલીસ કોર્પોરેશન ડે છે, બરાબર, આની ઉજવણી આ વર્ષે 7 સપ્ટેમ્બરે કરવામાં આવી છે. અને દર વર્ષે આ દિવસ છે એ 7 સપ્ટેમ્બરે હવે પછીથી ઉજવાશે. તો આ વર્ષે 7 સપ્ટેમ્બરે ઉજવ્યો અને નેક્સ્ટ યર પણ ફરી પાછો 7 સપ્ટેમ્બરે જ ઉજવવામાં આવશે અને દર વર્ષે હવે ઉજવાશે 7 સપ્ટેમ્બરે. તો શા માટે 7 સપ્ટેમ્બરનો દિવસ આમાં નક્કી કર્યો? તો 7 સપ્ટેમ્બરે એક અગત્યની ડેવલપમેન્ટ થઈ હતી. 1923માં 7મી સપ્ટેમ્બરે ઓસ્ટ્રિયાના વિયેના શહેરની અંદર છે ઇન્ટરપોલ છે એની સ્થાપના થઈ છે. ઇન્ટરપોલ એટલે કે ઇન્ટરનેશનલ પોલીસ, એનું શોર્ટ ફોર્મ કરીને આખું ઇન્ટરપોલ બનાવ્યું. એટલે કે આંતરરાષ્ટ્રીય દેશોની આખી એક પોલીસ છે, બરાબર. તો એને ઇન્ટરપોલના નામથી ઓળખવામાં આવે છે. ઓકે, તો 7મી સપ્ટેમ્બર આનો સ્થાપના દિવસ હોય છે, જેની યાદમાં 7 સપ્ટેમ્બરના દિવસને ઇન્ટરનેશનલ પોલીસ કોર્પોરેશન ડે તરીકે ઉજવવામાં આવશે. બરાબર, વર્ષ 2023માં સૌથી પહેલી વખત આપણે આને ઉજવી રહ્યા છીએ અને ઇન્ટરપોલના સ્થાપના દિવસને આપણે આ દિવસ તરીકે ઉજવીએ છીએ.
બાકી આમાં કુલ 195 દેશો છે વિશ્વના, એ આના ઇન્ટરપોલના સભ્ય છે. ભારત પણ એનો સભ્ય છે. અને આનું ઇન્ટરપોલનું મુખ્ય મથક ક્યાં આવેલું તો કે ફ્રાન્સના લિયોન શહેરની અંદર છે આનું મુખ્ય મથક આવેલું છે. કોનું? ઇન્ટરપોલનું. ક્લિયર? તો આટલા અગત્યના મુદ્દા છે એ યાદ રાખશું. બાકી યુનાઇટેડ નેશન્સનું ક્યાં આવ્યું છે તો કે ન્યુયોર્કમાં આવ્યું છે. ઓકે, તો એને પણ યાદ રાખી લેજો. એશિયન ગેમ્સ 2022 એમાં ભારતીય ટીમની ઓફિશિયલ સ્પોન્સરશિપ કોને આપવામાં આવી છે? તો ભારતીય ટીમ માટે ઓફિશિયલ સ્પોન્સરશિપ જે કંપની બની છે, જેને મળી છે, એનું નામ છે અમૂલ. ઓપ્શન ડી આપણો આન્સર બનશે. શ્વેત ક્રાંતિના જનક વર્ગીસ કુરિયનના ફાળે અમૂલની સ્થાપના છે. બરાબર, એ એનો અગત્યનો ફાળો છે એની પાછળ. સોરી, વર્ગીસ કુરિયનનો અમૂલની સ્થાપના પાછળ અગત્યનો ફાળો છે. અને બાકી વાત કરું તો આ એકચ્યુઅલમાં જે કંપની છે એ ગુજરાત મિલ્ક માર્કેટિંગ કોર્પોરેશન તરીકે ઓળખાય છે, પરંતુ આને જે બ્રાન્ડ નામથી પ્રખ્યાત છે એનું નામ છે અમૂલ. બરાબર, તો અમૂલ નામથી આ કંપની ફેમસ છે. અમૂલનું મુખ્ય મથક ગુજરાતના આણંદની અંદર આવેલું છે. 1946માં આ કંપનીની સ્થાપના થઈ હતી. ઓકે, તો એ પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? વર્ગીસ કુરિયનની વાત આવી છે તો 26મી નવેમ્બરે એમનો જન્મદિવસ હોય છે, એને આપણે રાષ્ટ્રીય દૂધ દિવસ તરીકે ઉજવીએ છીએ. ઓકે, એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, બાકી એશિયન ગેમ્સની વાત કરી લઈએ થોડીક. એશિયન ગેમ્સનું આયોજન ક્યાં થશે? ચીનના હંગઝાઉ શહેરની અંદર આનું આયોજન થશે. ક્લિયર? હંગઝાઉ શહેરની અંદર કેટલામી આવૃત્તિનું આયોજન થવા જઈ રહ્યું છે એશિયન ગેમ્સની તો કે 19મી આવૃત્તિનું આયોજન થવા જઈ રહ્યું છે. અને ભારતે અત્યાર સુધીમાં એશિયન ગેમ્સનું આયોજન કર્યું છે, અને કર્યું છે તો કેટલી વખત કર્યું છે તો કે 2 વખત આયોજન કર્યું છે. એક 1951માં આયોજન કર્યું હતું, બીજું 1982માં આયોજન કર્યું હતું. તો ભારતે સૌથી પહેલી વખત એશિયન ગેમ્સનું આયોજન ક્યારે કર્યું એવું પૂછે તો 1951માં. આ ખાસ યાદ રાખજો. ભારતે અંતિમ વખત એશિયન ગેમ્સનું આયોજન કયા વર્ષે કર્યું તો કે 1982માં. 2 પ્રશ્ન ખાસ યાદ રાખવાનામાંથી તમને ક્વેશ્ચન પરીક્ષામાં આવી શકે છે. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ. હાલમાં કયા મંત્રાલય દ્વારા સાક્ષરતા સપ્તાહની ઉજવણી કરવામાં આવી છે? તો સાક્ષરતા સપ્તાહની ઉજવણી હાલમાં 1 થી 8 સપ્ટેમ્બર દરમિયાન કરવામાં આવી, અને આ ભારતના શિક્ષા મંત્રાલય દ્વારા કરવામાં આવી છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં જ ભારતનું શિક્ષા મંત્રાલય 1 થી લઈને 8 સપ્ટેમ્બર, 1 થી 7 સપ્ટેમ્બરે પોષણ સપ્તાહ હતો. ઓકે, અને 1 થી 8 અથવા તો 1 થી 8 ઓગસ્ટ અથવા તો 1 થી 7 ઓગસ્ટ ત્યારે હતું વિશ્વ સ્તનપાન સપ્તાહ. બરાબર, તો 2 અગત્યના સપ્તાહને યાદ રાખી સાથે સાથે આંતરરાષ્ટ્રીય સાક્ષરતા સપ્તાહને પણ યાદ રાખશું. સોરી, રાષ્ટ્રીય સાક્ષરતા સપ્તાહને પણ આપણે યાદ રાખશું 1 થી 8 સપ્ટેમ્બર. આ સપ્તાહનો મુખ્ય હેતુ શું હતો તો કે ઉલ્લાસ મોબાઈલ એપ છે એમાં રજીસ્ટ્રેશન વધારવાનો હતો. ઉલ્લાસ છે એક પ્રકારનો ન્યૂ ઇન્ડિયા લિટરસી પ્રોગ્રામ છે, અને સેન્ટ્રલી સ્પોન્સર્ડ સ્કીમ છે, એટલે કે કેન્દ્રીય પ્રાયોજિત યોજના છે. અને બાકી વાત કરું તો ઉલ્લાસનું પૂરું નામ પૂછી શકે, અન્ડરસ્ટેન્ડિંગ ઓફ લાઈફ લોંગ લર્નિંગ ફોર ઓલ ઇન સોસાયટી. ટીચર્સ પણ આમાં રજીસ્ટ્રેશન કરાવી શકે છે, સ્ટુડન્ટ પણ કરાવી શકે છે. તો અત્યારે આનો હેતુ છે રજીસ્ટ્રેશન વધારવા માટે છે, અને આનું સ્લોગન છે એ છે જન જન સાક્ષર. ક્લિયર? તમને આનો સ્લોગન પૂછે તો શું છે? જન જન સાક્ષર આનો અત્યારે સ્લોગન છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા દિવ્યાંગ બાળકો માટે છે સબલ યોજના શરૂ કરવામાં આવી છે? સબલ યોજના છે દિવ્યાંગ બાળકો માટે શરૂ કરી છે હિમાચલની સરકાર. તો આન્સર આવશે હિમાચલ પ્રદેશ. તો આના અંતર્ગત શું કરવામાં આવશે? દિવ્યાંગ બાળકો માટે યોજના છે હિમાચલ પ્રદેશની સરકારે શરૂ કરી છે. મુખ્યમંત્રી સુખવિન્દર સિંહ સુખુ છે. બરાબર, તો અહીંયા કુલ 400 શાળાઓ છે હિમાચલ પ્રદેશની. ત્યાં દિવ્યાંગ બાળકો જેટલા પણ છે એ તમામ દિવ્યાંગ બાળકો છે એની સંભાળ રાખવામાં આવશે. યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે દિવ્યાંગ બાળકોનું જીવન સુધારવાનો છે. ક્લિયર? તો અહીંયા એમની દેખભાળ અથવા તો સંભાળ છે એ કોણ કરશે તો કે સરકાર કરશે. ક્લિયર? અને બાકી બીજી 2 અગત્યની એનાઉન્સમેન્ટ હિમાચલની સરકારે કરી છે. ઓકે, એ કઈ કઈ છે? એક તો અભ્યાસ હિમાચલ નામની એક એપ, એક અભ્યાસ હિમાચલ નામનો ચેટબોટ અને ટીચર સહાયતા નામનો ચેટબોટ છે એ લોન્ચ કરવામાં આવ્યો છે. અભ્યાસ હિમાચલ ચેટબોટ છે એ સ્ટુડન્ટને રિવિઝન કરાવવા માટે છે, અને ટીચર સહાયતા ચેટબોટ છે એ ટીચર્સને હેલ્પ માટે છે. ક્લિયર? બાકી હિમાચલ સરકારે છે એક સંપર્ક ટીવી પ્રોગ્રામ છે, સંપર્ક સાયન્સ ટીવી પ્રોગ્રામ છે, એની પણ શરૂઆત કરી છે. તો એને પણ યાદ રાખવું. આ સંપર્ક સાયન્સ ટીવી પ્રોગ્રામ કયા રાજ્ય શરૂ કર્યો એવો પણ ક્વેશ્ચન પરીક્ષામાં પૂછી શકાય. આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ ક્યારે ઉજવાયેલો? આજે 8 સપ્ટેમ્બર છે. આજે છે આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ. તો આન્સર આવશે ઓપ્શન બી.
તો આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ દર વર્ષે 8મી સપ્ટેમ્બરે ઉજવાય છે. 26 ઓક્ટોબર 1966 ના રોજ યુનેસ્કોની 14મું અધિવેશન હતું. એમાં 8 સપ્ટેમ્બરના દિવસને આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું. સૌથી પહેલી વખત 1967માં આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ ઉજવેલો આપણે. અને બાકી વાત કરું તો આની થીમ શું છે? થીમ છે પ્રમોટિંગ લિટરસી ફોર અ વર્લ્ડ ઇન ટ્રાન્ઝિશન, બિલ્ડિંગ ધ ફાઉન્ડેશન ફોર સસ્ટેનેબલ એન્ડ પીસફુલ સોસાયટીઝ. તો એની થીમ છે. બાકી કેરળ ભારતનું સૌથી વધુ સાક્ષર રાજ્ય છે. સૌથી ઓછું સાક્ષર રાજ્ય પૂછે તો એ બિહાર છે. ક્લિયર? આ 2011ની વસ્તી ગણતરી પ્રમાણે છે. ક્લિયર? ખાસ યાદ રાખજો. નેક્સ્ટ હવે વાત કરીએ આપણે થોડાક અગત્યના વન લાઇનર પ્રશ્નોની. તો ટોટલ 4 વન લાઇનર ક્વેશ્ચન છે. ઓકે, તો સૌથી પહેલો ક્વેશ્ચન એવો છે કે ઇન્ટરનેશનલ મીડિયેશન પેનલ એના નવા સદસ્ય તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો એક ભારતીય વ્યક્તિ આના નવા સદસ્ય બન્યા છે, એનવી રમન્ના. સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ મુખ્ય ન્યાયાધીશ હતા, 48મા નંબરના મુખ્ય ન્યાયાધીશ હતા. અત્યારે ડીવાય ચંદ્રચૂડ છે. ઓકે, તો એમને પણ યાદ રાખશું. અને આમની વાત કરું તો એનવી રમન્ના, એમણે સિંગાપોર કન્વેન્શન વીક છે એમાં પણ ભાગ લીધો. બરાબર. રૂટ્સ એન્ડ રૂટ્સ એક્ઝિબિશન, આનું આયોજન ક્યાં થયું હતું? આ નેશનલ ગેલેરી ઓફ મોડર્ન આર્ટ નવી દિલ્હીમાં થયેલું હતું. ટાટા સ્ટીલ ઇન્ડિયા રેપિડ ચેસ ટુર્નામેન્ટ, આનું ટાઇટલ કોણે જીત્યું છે? તો દિવ્યા દેશમુખે આનું ટાઇટલ જીતેલું છે. ટાટા સ્ટીલ એટલા માટે છે, બાકી આ ઇન્ડિયા રેપિડ ચેસ ટુર્નામેન્ટ હોય અહીંયા ટાટા સ્ટીલ એટલે લગાડ્યું કે આને ટાઇટલ સ્પોન્સર છે ટાટા સ્ટીલ. બરાબર, એટલા માટે. કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન દ્વારા લોન્ચ કરવામાં આવેલ ટીચર ટ્રેનિંગ પ્રોગ્રામનું નામ જણાવો. તો માલવ્ય નામનો ટીચર ટ્રેનિંગ પ્રોગ્રામ છે એ ધર્મેન્દ્ર પ્રધાને લોન્ચ કર્યો છે. તો અહીંયા 8 સપ્ટેમ્બરના કરંટ અફેર સમાપ્ત થાય છે. મળીએ 9મી સપ્ટેમ્બરના કરંટ અફેરમાં. ત્યાં સુધી રજા લેશું.